તારીખ 28-8-2020 ના રોજ પંચમહાલ જિલ્લાના ઘોગંબા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઘોગંબા તાલુકાના ખેડૂતોને ખાતર મળતું નથી અને કાળા બજાર થાય છે, જેથી ખેડૂતોને ખાતર મળી રહે અને આધાર કાર્ડની કામગીરી થતી નથી તે ચાલુ કરવા આજ રોજ ઘોગંબા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતનસિંહ પરમાર, ઘોગંબા તાલુકાના કોંગ્રેસ મહામંત્રી સંજય સોલંકી તેમજ પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને ઘોગંબા તાલુકાના મામલતદાર સાહેબના મારફતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર નિલેશસિંહ સોલંકી, ઘોગંબા. ઘોગંબા તાલુકામાં ચાલુ સાલે સારો વરસાદ થયો છે અને ખેડૂતો ખેતીના કામમાં જોતરાયા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ઘોગંબા તાલુકામાં ખાતર મળતું નથી અને ખાતર મળતું નથી એટલા માટે ખેડૂતોને લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. ખાતરના કાળા બજાર થાય છે અને કાળા બજારમાંથી ખેડૂતોને મોંઘા ભાવનું ખાતર લાવવું પડે છે. એ ખેડૂતોને સમય ખાતર મળી રહે એટલા માટે, તેમજ ઘોગંબા તાલુકામાં જ્યાંથી લોકડાઉન થયું ત્યાર પહેલાંથી આધાર કાર્ડની કામગીરી મામલતદાર ઓફિસમાં બિલકુલ સદંતર બંધ છે. જે આધાર કાર્ડની કામગીરી શરૂ થાય જેથી સામાન્ય પ્રજાજનો જે આધાર કાર્ડની કામગીરી માટે આવે છે એમને કોઈ ધક્કા ન પડે અને એમના પ્રશ્નોનો નિકાલ આવે એટલા માટે આધાર કાર્ડની કામગીરી શરૂ કરવા માટે અને ખેડૂતોને ખાતર મળી રહે તેની વ્યવસ્થા કરવા માટે આજ રોજ ઘોગંબા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કલેક્ટરશ્રીને મામલતદારશ્રી મારફતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. મારું નામ પરમાર ચેતનસિંહ લક્ષ્મણસિંહ, પ્રમુખ ઘોગંબા તાલુકા કોંગ્રેસ સમિતિ.